पागड़ी की किंमत 30,000 नक्की है पेढ़ी पेढ़ी ने એટલે पी क्यू અને આર ત્રણે ત્રણ જણ ના આખી જે ધંધો છે આખા ધંધાની પાગડી 30,000 નક્કી છે હવે હવારા નંબર 3 ની વાંચી લે એ પણ પાગડીની જોડે જ છે આ તેના ભાગની પાગડીની રકમ રોકડમાં લાવશે નહીં એટલે જે નવો ભાગીદાર છે તે પોતાના ભાગની પાગડી રોકડમાં લાવતો નથી ચોખ્ખા સ્પષ્ટ શબ્દોમાં અહીં આપણને કહી દીધું તો મેં જે પાગડીના બે પ્રકાર લખાયા એમાં પ્રકાર નંબર 2 ભાગીદાર પાગડી રોકડમાં લાવતો નથી તો અનુત્તરી થાય મૂડી ખાતે ઉધાર તે મૂડી ખાતે પણ ઉધાર કયા પ્રમાણમાં લાભના પ્રમાણમાં અને જમા કયા પ્રમાણમાં ત્યાગના પ્રમાણમાં તો દાખલામાં આપણને લાભનું ત્યાગનું પ્રમાણ આપ્યું નથી તો દાખલામાં લાભનું ત્યાગનું પ્રમાણ શોધવું પડશે સીધી વસ્તુ છે તો લાભનું ત્યાગનું પ્રમાણ શોધવા માટે આપણે દાખલાની પહેલી લીટીમાં જૂનું પ્રમાણ આપ્યું અને હવાલા નંબર 8 માં કયું પ્રમાણ આપ્યું છે નવું પ્રમાણ આપણે ક્વેશ્ચન નંબર 3 ના જે એક્ઝામ્પલ સોલ્વ કર્યા છે એની અંદર એક્ઝામ્પલ નંબર 14 અને 15 લાવો છે એક્ઝામ્પલ નંબર કયા છે 14 અને 15 એ રીતનું છે અહીં આગળ તો વિભાગ પી ક્યુ આર અને કુ આ ગણતરી મેં શીખવાડી છે હું અત્યારે ખાલી ગણિત નાખીશ સમજાવવાનું નથી माइनस पांच माइनस दस प्लस पंद्रह यस प्लस त्याग अने त्याग अने माने लॉग तमे શું કરો લોગ ચાર તો હવે આપણને મળી ગયું કોનો ત્યાગ છે અને કોનો લોગ છે આ ગણતરી મેં તમને એક્ઝામ્પલ નંબર 14-15 માં શીખવાડી છે એટલે મેં ખાલી ગણતરી કરી છે સમજાઈ નથી તો ચાલો મેં અહીંયા લખ્યું હતું હમણાં જ અમૃતમાં કે મૂડી ખાતે ઉધાર લાભના પ્રમાણમાં લાભ કોને થયો ભાગીદાર આર ને તો આર ના મૂડી ખાતે ઉધાર આર ના મૂડી ખાતે ઉધાર તો જમા કયા ખાતે થાય ત્યાગ ખાતે જમા થાય તો ત્યાગ કોનો કોનો છે પી અને ક્યુ નો તો તે પી ના મૂડી ખાતે અને તે ક્યુ ના મૂડી ખાતે તમે ઉધાર કયા પ્રમાણમાં કર્યું લાભના પ્રમાણમાં તો રકમ પણ કેટલી લખવાની લાભના પ્રમાણ જેટલી અથવા તો નવા ભાગીદારની પાગડીના ભાગ જેટલી યાદ રાખો કેટલી રકમ ઉધાર લખવાની કાં તો લાભના પ્રમાણ જેટલી અથવા નવા ભાગીદારના ભાગ જેટલી તો નવા ભાગીદારનો ભાગ કેટલો છે 15/50 કુલ એ છેદમાં જાય અને આ એનો ભાગ અથવા અહીંયા બી જુઓ તો નવા ભાગીદારનો ભાગ કેટલો 3 છેદમાં કેટલા 10 બે રીતે ગણી શકાય છે તમારાથી સો ચાલો તમને હવાલા નંબર 2 ની અંદર કુલ પાગડી આપે છે કુલ એટલે 3 એ 3 ની પણ આપણે અમનોતની અંદર માત્ર કોની પાગડી લેવાની છે નવા ભાગીદારની તો નવા ભાગીદારનો ભાગ કાં તો 3/10 ગણો કાં તો 15/50 ગણો કોઈ ફરક પડવો નથી જે રીતે ગણો ચાલે આ 3/10 અહીંથી લીધા અને આ 15/50 અહીંથી લીધા તો ગુણ્યા 3/10 એટલે આની આને એના ભાગની પાગડી કેટલી લાવવાનું છે 9,000 હવાલા નંબર 2 ની અંદર આખા ધંધાની પાગડી આખા ધંધ કુલ પાગડી શબ્દ વાપર્યો કુલ પાગડી એટલે આખા ધંધાની બી ક્યુ અને આની 3 એ 3 ની પણ અહીંયા અમનો આપણે હવાલા નંબર 3 પરથી કરી આર પોતાના ભાગની પાગડી આર પોતાના ભાગની પાગડી રોકડમાં લાવતો નથી તો આરની પગડીની અમનોત લખીએ તો અહીંયા અમનોતમાં રકમ લેવાની પણ કોની આરની પગડીની રકમ લેવાની તો અહીં આરની પગડીની રકમ કેવી રીતે આવે કુલ પગડી કેટલી 30,000 એમાં આરનો ભાગ કેટલો 3/10 આના પરથી ડાયરેક્ટ લઈ લો એટલે આરનો ભાગ મળી ગયો 9,000 કયા પ્રમાણમાં ત્યાગના પ્રમાણમાં આપણે અહીંયા કરી
ત્યાગનું પ્રમાણ શોધેલું છે તો જો ત્યાગનું પ્રમાણ કેટલું 5 જેમ 10 એટલે 5 એક 5 અને 5 2 10 એટલે ત્યાગનું પ્રમાણ કેટલું 1 જેમ 2 તો આ 9 જણને 1 જેમ 2 માં મેં જોઈ 1 જેમ 2 એટલે મતલબ એ ટોટલ 3 એટલે 3000 અને 6000 આ રીતે એની અવલોક થાય હવે અહીં ખતમની આપણે અવલોક કરવાનું આના મની ખાતે શું છે ઉધાર એટલે આર માં કઈ બાજુ લખવાનો ઉધાર બાજુ પણ આર માં આર ખાતે ના લખા એટલે આ જે જમા છે એ લખીશું પી ના મૂડી ખાતે ચલો પી ના મૂડી ખાતે કેટલા રૂપિયા છે 3000 અને ક્યુ ના મૂડી ખાતે 6000 આર ઉધાર છે એટલે આર માં લખવાનો ઉધાર પણ આર માં આર ખાતે ના લખાય પી અને ક્યુ ખાતે લખાય એટલે આર માં આર ખાતે ઉધાર છે તો ઉધાર લખ્યું પણ ખાતાના નામ કયા લખ્યા જમા ખતમની છે પી અને ક્યુ માં શું છે જમા તો પી અને ક્યુ માં લખીશું જમા 3000 અને 6000 પણ પી માં પી નું નામ ના લખાય ક્યુ માં ક્યુ નું નામ લખાય તો પી અને ક્યુ ની સામે કયું નામ છે આ તો લખવાનું શું આર ના મૂડી ખાતે તમે સમજો આ ત્રણ ખાતા છે પી નું મૂડી ખાતું છે ક્યુ નું મૂડી ખાતું છે અને આર નું મૂડી ખાતું તમે કહો છો મૂડી માં મૂડી લખવાનું તો તમે ના પાડો વાત સાચી પણ અહીંયા ત્રણ ના મૂડી ખાતા છે એટલે પી માં પી નું નામ ના લખાય ક્યુ માં ક્યુ નું નામ લખાય એટલે જો આર માં મેં આર નું નામ નથી લખાયું સામાન નામ લખાયા છે ચાલો એટલે પગડી થી પતી ગઈ હવે દાખલામાં કશું જ બધું નથી તો ખાતા શું કરી દો બંધ ચાલો પહેલા મૂડી ખાતા બંધ કરીએ ચાલો મૂડી ખાતામાં જમા બાજુના સરવાળા વધારે છે 70 76 79600 તો આ બાજુ 79600 થવા દો ચાલો 79600 માંથી 12000 માઇનસ કરી નાખો એટલે ખૂટતી રકમ મળશે તમારે 67600 ખૂટતી રકમ કેટલી મળશે 67600 ત્યાર પછી આનો ટોટલ 5,54,60,400 તો આ બાજુ 60,400 થવા જોઈએ ચાલો ખૂટતી રકમ માઇનસ આ 8000 માઇનસ કરો એટલે ખૂટતી રકમ મળશે 52,400 આ બાજુનો સરવાળો 60,000 તો આ બાજુનો સરવાળો કેટલો થવો જોઈએ 60,000 થવો જોઈએ તો 60 માંથી 9 જાય એટલે કેટલા ખૂટતી રકમ મળી 51,000 રૂપિયા ખૂટતી રકમ મળી આને શું કહેવાય બાકી આગળ લઈ ગયા આ બાકી આગળ લઈ ગયા આખરની મૂડી છે આખરની મૂડી ક્યાં લખી દેવાની પાકા સરવૈયામાં અને કઈ બાકી કહેવાય આગળ પીરિયડમાં આગળ દાખલામાં સમજાવેલું છે અને કઈ બાકી કહેવાય જમા બાકી તો જમા બાજુનો સરવાળો વધારે છે એટલે પાકા સરવૈયાની કઈ બાજુ લખાય જમા બાજુ અને બીજું એડીના તો જો જમા બાજુ પૂરી દેવા એટલે મૂડી કઈ બાજુ આવે જમા બાજુ મૂડી પી ક્યુ અને આર આ જે શોધી છે તે લખવાની છે 67,600 52,400 અને 51,000 આ ત્રણ નો સરવાળો 53,600 1,71,000 આ ત્રણ નો સરવાળો કેટલો થશે 1,71,000 રૂપિયા સરવાળો થશે ચાલો તે જ રીતે હવે કયું ખાતું બંધ કરી દો રોકડ ખાતું બંધ કરી દો ચાલો બરાબર છે તો આ બાકી આગળ લઈ ગયા કઈ બાજુ છે જમા બાજુ છે પણ આને કઈ બાકી કહેવાય ઉધાર બાકી એટલે પાકા સરવૈયાની કઈ બાજુ લખાય ઉધાર હજુ ગણન નહીં સમજ પડતી ઉધાર બાકી કમ કીધું ઉધાર બાજુનો સર ખૂટતી રકમ આ બાજુ છે કમ આ બાજુ રકમ ખૂટી ઉધાર બાજુનો સરવાળો વધારે હતો એટલે તો આને કઈ બાકી કહેવાય ઉધાર બાજુ તો ઉધાર બાજુ લખી દો 64,000 રૂપિયા કયું ખાતા નામ રોકડ ખાતા હવે પાકા સરવાળો શું કરી દો ટોટલ 71 ને 18
બરાબર છે આ છે આપણું સોલ્યુશન ફરીના દાખલા આગળ બરાબર છે ચાલો આ કયો આપણું નંબર